માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે મળીશું નિપુણ મહેતાને અને એમની સાથે વાત કરીશું કે કઈ રીતની આપણે માર્કેટમાં સ્ટ્રેટેજી રાખવાની છે, કઈ રીતે ઇકોનોમી આગળ ગ્રો કરી રહી છે અને કયા પોઈન્ટ્સ આપણે ધ્યાનમાં રાખવાના રહેશે. તો નિપુણભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જે રીતે આપણી ઇકોનોમી ગ્રો તો થઈ રહી છે, પણ માર્કેટમાં પણ આપણે એક ગ્રોથ ઓફકોર્સ જોઈ રહ્યા છે, પણ એક વોલેટિલિટી પણ જોઈ રહ્યા છે. તમે હવે આગળ જતાં કઈ રીતે માર્કેટને રીડ કરી રહ્યા છો? So, good afternoon and thank you for having me on the show. માર્કેટમાં ક્લિયરલી 3 થી 4 કારણો છે જેને કારણે નર્વસનેસ આપણે જોઈ રહ્યા છીએ. એક તો સૌથી પહેલા કે જે ઓવરઓલ ગ્લોબલ લિક્વિડિટી ફેડે ઓછી કરવાનું શરૂ કર્યું છે, એનો એક ઘણો મોટો ઇમ્પેક્ટ પડે છે. બીજું, જે હાયર ઇન્ફ્લેશન છે અને એને કારણે વ્યાજના દરો બધા જ દેશોમાં વધી રહ્યા છે, એને કારણે ક્લિયરલી ગ્લોબલ ઇમ્પેક્ટ ગ્રોથ પર આવે એવી બહુ સારી શક્યતા છે. એટ ધ સેમ ટાઈમ જો આપણે અર્નિંગ્સ જોઈએ ગ્લોબલ, ફક્ત ડોમેસ્ટિક માર્કેટ્સના નહીં પણ ગ્લોબલ અર્નિંગ્સ જોઈએ તો એક વોરને કારણે એક ઇમ્પેક્ટ આવ્યો છે. ઓવરઓલ હાયર કોમોડિટી પ્રાઇસીસ, મેટલ પ્રાઇસીસને કારણે માર્જિન્સ ઘટ્યા છે અને માર્ચ ક્વાર્ટરના રિઝલ્ટ્સ ધાર્યા કરતાં ખરાબ આવ્યા છે. અને એક ગ્લોબલ સિનેરિયો છે. ગ્લોબલ આઈટી કંપનીઝમાં પણ આપણે જોઈએ તો ઘણી બધી આઈટી કંપનીઝ ગઈકાલે સ્નેપચેટના રિઝલ્ટ્સ આવ્યા, પણ અધરવાઇઝ આપણે બ્રોડલી જે આઈટી કંપનીઝના રિઝલ્ટ્સ પણ જોયા છે એમાં ઇવન પ્રોજેક્શન્સ છે આગલા 2 થી 3 ક્વાર્ટરના એની મેનેજમેન્ટ કોમેન્ટ્રી નેગેટિવ આવેલી છે. એટલે ગ્લોબલી અર્નિંગ્સ પર એક ઇમ્પેક્ટ આવ્યો છે જીઓપોલિટિકલ અનસર્ટન્ટીને કારણે, હાયર ઇન્ટરેસ્ટ રેટ્સને કારણે, અને એને કારણે આપણે ઓબ્વિયસલી ઓવરઓલ ગ્રોથ ઇમ્પેક્ટ આવી શકે ગ્લોબલ ઇકોનોમીમાં એવી શક્યતા સારી એવી સમજી શકાય. ઇનફેક્ટ ગયા વખતે આપણે શો કરેલો ત્યારે તમે સ્પેસિફિકલી પૂછેલું રિસેશન જેવું લાગે છે કે શું. ઇન્ડિયામાં તો રિસેશન જેવું ક્લિયરલી નથી લાગતું, પણ ગ્લોબલી જે રીતે ડીગ્રોથ થયો છે, જે રીતે વ્યાજના દરો વધી રહ્યા છે, વી શુડ નોટ બી સરપ્રાઇઝડ કે યુરોઝોનમાં કે પછી યુએસમાં રિસેશનરી કન્ડિશન્સ ધીરે ધીરે આવતી જાય. એટલે એક ગ્લોબલ ગ્રોથનો રિસ્ક ડેફિનેટલી આવી જાય છે અને એને કારણે આપણે માર્કેટ્સમાં નર્વસનેસ ઘણી જોઈ રહ્યા છીએ. એ તમે સાચી વાત કહી, પણ જો આપણે ડિફરન્શિએટ કરવું હોય, સિચ્યુએશન ઓફકોર્સ બધે સરખી છે, પણ કઈ રીતે ઇન્ડિયન માર્કેટ્સની સિચ્યુએશન વધારે બેટર છે અને કઈ રીતે નેગેટિવ છે ઇફ યુ કમ્પેર ટુ ગ્લોબલ માર્કેટ્સ? Good question. I think overall Indian situation, domestic growth ને લીધે, ડોમેસ્ટિક ડિમાન્ડને લીધે ઘણી બેટર છે ગ્લોબલ સિચ્યુએશનને કારણે. એના 2 થી 3 કારણ સમજી શકાય. એક તો આઈ થિંક જે રીતે સેન્ટ્રલ ગવર્મેન્ટે એઝ વેલ એઝ રિઝર્વ બેન્કે જે ઓવરઓલ લિક્વિડિટી સિચ્યુએશન મોનિટર કરી છે, ઇન્ટરેસ્ટ રેટ્સમાં જે રીતે એક મેજર્ડ મૂવમેન્ટ લાવી છે, એટલીસ્ટ there was no panic that was there. લિક્વિડિટી સિચ્યુએશન સારી એવી મેનેજ થઈ છે. ગ્રોથનો જે ઇમ્પેક્ટ છે એ જે રીતે ગ્લોબલ ગ્રોથનો ઇમ્પેક્ટ આવ્યો છે એની કમ્પેરિઝનમાં ડોમેસ્ટિક માર્કેટ્સમાં ગ્લોબલ ગ્રોથનો ઇમ્પેક્ટ ઘણો ઓછો આવ્યો છે. એટલીસ્ટ અર્નિંગ્સ ગ્રોથનો ઇમ્પેક્ટ ઘણો ઓછો આવ્યો છે. રૂરલ ડિમાન્ડ જે છે એને કારણે આપણે એક ઓવરઓલ કન્ઝમ્પશન સારું એવું ડિસન્ટ જોઈ રહ્યા છીએ. મોન્સૂનની નો સારું પ્રેડિક્શન છે, એને કારણે એટલીસ્ટ કંપનીઝમાં સારું એવું ડિમાન્ડ અપટેક આપણે જોવાની શક્યતા છે. જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ હતી ઇન્ડિયાની, એ લોકોને ઘણો બેનિફિટ મળ્યો, પણ ઓબ્વિયસલી જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝમાં અત્યારે થોડું સ્લોડાઉન ડેફિનેટલી છે, કારણ કે યુરોઝોનમાં સ્લોડાઉન છે, યુએસમાં સ્લોડાઉન છે. એટલે સિલેક્ટ સેક્ટર્સમાં જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ હતી, ખાસ કરીને ગવર્મેન્ટે પણ જ્યારે હમણાં 2 દિવસ પહેલા ડ્યુટીઝમાં ફેરફાર કર્યો, એને કારણે થોડો એક ઇમ્પેક્ટ આવશે. એટલે એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ અત્યાર સુધી ઘણો સારો ફાળો હતો એ લોકોનો ડોમેસ્ટિક ગ્રોથનો. આગળ જઈને થોડો ઓછો થઈ શકે છે, પણ ઓવરઓલ જે ઇન્ડિયન ઇકોનોમી છે એમાં આજે ગ્લોબલ ફેક્ટર્સ જે આવ્યા છે એનો લિમિટેડ ઇમ્પેક્ટ આવ્યો છે ડોમેસ્ટિક ડિમાન્ડને, ડોમેસ્ટિક કન્ઝમ્પશનને કારણે.
તમે ઓલ્સો પૂછ્યું કે એમાં ઇન કમ્પેરિઝન કઈ રીતે ખરાબ હોઈ શકે છે. વેલ આઈ થિંક જે રીતે લિક્વિડિટી મેનેજમેન્ટ આરબીઆઈએ કરી છે કે જે રીતે ઓવરઓલ ગવર્મેન્ટે ઇન્ફ્લેશન કંટ્રોલ માટે જે હમણાં બધા પ્રાઇસીસ ક્રૂડ ઓઇલ પ્રાઇસીસને બધા ઘટાડ્યા એને કારણે જે બેનિફિટ્સ મળશે આઈ થિંક that is the big differentiating factor જેને કારણે on the one side there was fear કે ડેફિસિટ વધશે. we do not think કે એનાથી ડેફિસિટમાં બહુ મોટો ઇમ્પેક્ટ આવી જશે. 6.4 નો ગવર્મેન્ટે પ્રોજેક્ટ કરેલું છે એનાથી કદાચ થોડું વધારે થાય, પણ જે રીતે ડિરેક્ટ અને ઇનડિરેક્ટ ટેક્સીસના કલેક્શન્સ છે એટલા હેલ્ધી છે કે ક્લિયરલી એના પર ફિસ્કલ ડેફિસિટ પર ઇમ્પેક્ટ આવે એવી શક્યતા નથી લાગતી. એટલે ઓવરઓલ વી વુડ થિંક ડોમેસ્ટિક ઇકોનોમી એન્ડ ડોમેસ્ટિક ગ્રોથ સિચ્યુએશન ઇઝ ઇન અ ફાર બેટર ગ્લોબલ ગ્રોથના કમ્પેરિઝનમાં આપણી ઘણી સારી સિચ્યુએશન છે. અને એક જેટલો ઇમ્પેક્ટ વોરનો થયો છે કે હાયર ઇન્ફ્લેશનનો છે એ ગ્લોબલી જેટલો થશે કદાચ એના કરતાં ઇન્ડિયન માર્કેટ્સમાં ડેફિનેટલી ઓછો થશે. તો પછી નિપુણભાઈ, તો નેક્સ્ટ ક્વેશ્ચન મારો એ જ હશે કે જો અત્યારે આપણે ડિમાન્ડ જોઈ રહ્યા છીએ, પણ શું તમે કોઈ એવા સિચ્યુએશન જોઈ રહ્યા છો જ્યાં ડિમાન્ડમાં થોડો આપણે સ્લગિશનેસ જોઈએ? કારણ કે જે રીતે ઇન્ફ્લેશન વધી રહ્યું છે અને જો ઇન્ફ્લેશનની આપણી બેટર સિચ્યુએશન છે તો ક્યાં સુધી રાઇઝ આપણે જોઈ શકીએ છીએ? કારણ કે પહેલાં આપણે એવું હતું કે સપ્લાયનું પણ એક આપણે કન્સ્ટ્રેન હતું, અને જો ડિમાન્ડમાં બી જો કન્સ્ટ્રેન આવે છે તો because of inflation, તો એવી સિચ્યુએશનમાં આપણે ક્યાં સુધી આગળ જઈ શકીએ છીએ? સો આઈ થિંક ઇન્ડિયામાં 2 થી 3 રિસ્ક ફેક્ટર્સ ઓલવેઝ રહે છે. એક મોન્સૂનનો રિસ્ક ફેક્ટર રહે છે અને એને કારણે જે લાર્જલી એગ્રેરિયન ઇકોનોમી છે એમાં ફૂડ પ્રાઇસીસ પર ઘણો ફરક પડી જાય છે. રૂરલ ઇકોનોમીના સ્પેન્ડિંગ પાવરમાં ઘણો ઇમ્પેક્ટ થઈ જાય છે. એટલે આઈ થિંક મોન્સૂન ઇઝ ધ બિગેસ્ટ રિસ્ક ફેક્ટર જેને કારણે ઇન્ડિયન ઇકોનોમીમાં ઊંચ નીચ ઇન ટર્મ્સ ઓફ ગ્રોથ થઈ શકે છે, ડોમેસ્ટિક ડિમાન્ડમાં ફરક પડી શકે છે. એ અત્યારે એટલીસ્ટ પ્રોજેક્ટેડ નોર્મલ મોન્સૂન છે એટલે એક રિસ્ક ફેક્ટર પણ ડેફિનેટલી ગણી શકાય. એનો જે રિપલ ઇફેક્ટ આવે છે રૂરલ કન્ઝમ્પશન ઉપર, અત્યારે આપણે જે રીતે વેહિકલ ડિમાન્ડ જોઈએ છે, ઓવરઓલ એફએમસીજી નું કન્ઝમ્પશન જોયું છે, ધાર્યા કરતાં રૂરલ સ્પેન્ડિંગ ઓછું થયું છે પાછલા 1 થી 2 ક્વાર્ટરમાં. પણ સારા મોન્સૂનને કારણે એટલીસ્ટ both domestic consumption, FMCG consumption and or જે વેહિકલનું ના નંબર્સ છે એ ગ્રેજ્યુઅલી ઇમ્પ્રૂવ થવાની શક્યતા છે. એટલે રિસ્ક ફેક્ટર્સમાં એક મોટું ગણી શકાય. એટ ધ સેમ ટાઈમ વ્યાજના દરો જો ઘણા વધારે ઓલમોસ્ટ અત્યારે તો શક્યતા છે કે હજી 75 to 100 બેસિસ પોઈન્ટ્સ આગલા 1 વર્ષમાં વ્યાજના દર વધશે. પણ જો ઇન્ફ્લેશન કંટ્રોલની સિચ્યુએશન જરા ડિફિકલ્ટ થતી જાય અને જો ઇન્ટરેસ્ટ રેટ્સ એના કરતાં વધારો પડે તો એક ઓવરઓલ ડિમાન્ડ પર બી ઇમ્પેક્ટ આવી શકે છે. અને એને કારણે વેધર ઇટ ઇઝ રિયલ એસ્ટેટ, ઓટોમોબાઈલ્સ, ઓવરઓલ કોસ્ટ ઓફ ક્રેડિટ, એ બધા પર ઇમ્પેક્ટ ડેફિનેટલી આવી શકે છે. પણ અત્યારે જે રીતે અલર્ટનેસ રિઝર્વ બેંક અને સેન્ટ્રલ ગવર્મેન્ટે બંને દેખાડી છે ઇન ટર્મ્સ ઓફ કંટ્રોલિંગ ઇન્ફ્લેશન, એ પોસિબિલિટી કે ઇન્ટરેસ્ટ રેટ્સ પણ આઉટ ઓફ કંટ્રોલ થોડા થઈ જાય એવી શક્યતા થોડી ઓછી લાગે છે. એટલે રિસ્ક ફેક્ટર્સ ટુ ગ્રોથ ડેફિનેટલી છે, પણ અબિલિટી ટુ કંટ્રોલ ધોઝ રિસ્ક ફેક્ટર્સ અત્યારે જે રેગ્યુલેટર્સ છે અને ગવર્મેન્ટની છે એ ઘણી એમાં સારી દેખાય છે, અલર્ટનેસ દેખાય છે. એને કારણે રિસ્ક ફેક્ટર્સ થોડા ડાયલ્યુટ થઈ જાય છે. એન્ડ દેટ્સ ધ રીઝન વાય ઇન્ડિયન માર્કેટ્સ સીમ ટુ બી લેસ એક્સપોઝ ટુ રિસ્ક ગ્લોબલ માર્કેટ્સની કમ્પેરિઝનમાં. તમે કહ્યું કે ઇન્ડિયન માર્કેટ્સ આર લેસ રિસ્કીયર ધેન ધ ગ્લોબલ માર્કેટ્સ, પણ તો પણ આપણે જોઈ રહ્યા છીએ કે સતત આપણે એફઆઈઆઈનું વિથડ્રોલ જોઈ રહ્યા છે અને એવરી ડે વી સી ધ ફિગર્સ, અને એક સતત આપણા માર્કેટમાંથી પૈસા જઈ રહ્યા છે. બીજી બાજુ ગ્લોબલ માર્કેટ્સની વાત કરીએ તો યુએસ માર્કેટ્સમાં આપણે જોયું કે ઇક્વિટી માર્કેટ્સ આર ઓલ્સો ડાઉન અને બોન્ડ માર્કેટ ઇઝ ઓલ્સો ડાઉન. એવું નથી બન્યું કોઈ વખત કે બે માર્કેટ સાથે ડાઉન હોય, આઈધર ઓર is doing well. અને આની રિપલ ઇફેક્ટ ઓલવેઝ વર્લ્ડ ઓવર માર્કેટ્સમાં આવતી હોય છે.
તમે કઈ રીતે આ સિનારીઓ રીડ કરી રહ્યા છો, બંને એફઆઈ પોઈન્ટ ઓફ વ્યૂ અને માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ? સો એફઆઈનો જે પાછલા ઓલમોસ્ટ 6 મહિનાથી જે નેગેટિવ ફિગર્સ આપણે જોઈ રહ્યા છીએ, કદાચ શોર્ટર ટાઈમ ફ્રેમ 3 થી 4 મહિના, clearly on the one side જે higher interest rates યુએસમાં થાય છે, that explains it. પણ in comparison to that જે Indian growth છે, which is anticipated કે ભાઈ 2022માં it will be the highest growth economy globally, એ ધ્યાનમાં રાખીએ તો ઇટ ઇઝ ક્વાઇટ સરપ્રાઇઝિંગ કે એફઆઈએસનું આટલું હેવી સેલિંગ ચાલી રહ્યું છે. આઈ થિંક વધારે ધ્યાનમાં રાખવાનું ઇન ટર્મ્સ ઓફ ગ્લોબલ ઇમ્પેક્ટ એ બી છે કે એક તરફ યુરોપ અને યુરોઝોન અને યુએસ વ્યાજના દર વધારી રહ્યા છે. એટ ધ સેમ ટાઈમ ચાઇનામાં જ્યાં એકચ્યુઅલી વિચ ઇઝ એન એક્સપોર્ટ ઓરિએન્ટેડ કન્ટ્રી ઇકોનોમી, અને એમાંથી આટલા હ્યુજ એક્સપોર્ટ્સ થાય છે, ત્યાં ગ્રોથ લિમિટેડ થયો છે અને એને કારણે વ્યાજના દર ઘટાડે છે ચાઇનીઝ ગવર્મેન્ટ. એટલે એનો ઇમ્પેક્ટ, એટલે એક તરફ એક લાર્જેસ્ટ પ્રોડ્યુસિંગ ઇકોનોમી છે, ત્યાં વ્યાજના દર ઘટે છે, અને જે લાર્જેસ્ટ કન્ઝમ્પશન ઇકોનોમીઝ બધી છે ત્યાં વ્યાજના દર વધે છે. એનો ઇમ્પેક્ટ એક ગ્લોબલ કરન્સીઝ પર પણ ઘણો આવશે. એટ ધ સેમ ટાઈમ જે આપણે અત્યારે રૂબલનો જે એક ગેસ પરચેઝિસ માટે જે રશિયાનો સ્ટેન્ડ રહ્યો છે, એને કારણે જે કરન્સી મુવમેન્ટ થઈ છે, ઇન ધ ઓવરઓલ સ્કોપ ઓફ થિંગ્સ જે ડોલર વીક થતો જાય છે. સો આઈ થિંક જે કરન્સી વોલેટિલિટી માર્કેટ્સમાં આવી શકે છે આગળ જઈને, એનો એક ઇમ્પેક્ટ સારો થઈ શકે છે. અને એને કારણે સેન્ટ્રલ બેંક્સ વિલ હેવ ટુ બી વેરી અલર્ટ ઇન ટર્મ્સ ઓફ અસેસિંગ ધ કરન્સી રિસ્ક, કરન્સી મૂવમેન્ટ રિસ્ક, અને એને કારણે જે પણ સ્ટેપ્સ લેવા પડે ટુ એન્શ્યોર દેટ વોલેટિલિટી ઇન કરન્સી ડઝ નોટ હેપન, એ ઘણું મહત્વનું થઈ જાય છે. એટલે ઓવરઓલ આઈ થિંક અનસર્ટન સિચ્યુએશન છે, એને કારણે FIs also are going into sort of more risk-averse asset risk-off trade થાય છે, despite the fact that Indian economy is one of the stronger economies. And I think જ્યાં સુધી આ ગ્લોબલ અનસર્ટનિટી રહેશે, whether it is વોરની અનસર્ટનિટી, કરન્સી વોલેટિલિટી પોસિબિલિટીની અનસર્ટનિટી, રિસેશનરી કન્ડિશન બની શકે લાર્જર ઇકોનોમીઝમાં, એની અનસર્ટનિટી, જ્યાં સુધી અનસર્ટનિટી રહેશે, એક રિસ્ક ઓફ ટ્રેડ આપણે જોતા રહીશું, which could act as a factor જેને કારણે માર્કેટ્સ, ગ્લોબલ માર્કેટ્સમાં વોલેટિલિટી ઘણી વધારે હોય. ઓકે, તો પછી આ અનસર્ટનિટી જે એન્વાયરમેન્ટ બનેલું છે એ આઈ થિંક થોડો ટાઈમ લેશે, તો ત્યાં સુધી હવે રોકાણકારે કઈ રીતે માર્કેટમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, કઈ રણનીતિ વાપરવી જોઈએ, કયા સેક્ટર્સ પર તમે ધ્યાન આપી રહ્યા છો અત્યારે? I think clearly એક ફોલિંગ નાઇફ જેવી સિચ્યુએશન હોય ત્યારે સમટાઈમ્સ sitting on cash is also not a bad idea. But at the same time, if you are really finding a lot of prices attractive, so I think blue chips ma very clearly atyare ek nibble in gradually kari shakaય, with the clear possibility કે markets haji અહીંથી lower levels જોઈ શકે છે. I think in that way, in terms of sectors, FMCG definitely looks to be a safer bet. આપણે IT સ્પેસમાં સારો એવો ફોલ જોયો છે. Of course, management commentary among the larger companies definitely આવેલી કે કદાચ એ લોકોનો ગ્રોથ આગલા 2 થી 3 ક્વાર્ટરમાં ઇમ્પેક્ટ થઈ શકે છે, અને ઓલમોસ્ટ હાયર ડબલ ડિજિટ્સ થી લોઅર ડબલ ડિજિટ્સ કે ઇવન સિંગલ ડિજિટ ગ્રોથ આવી શકે છે. અને એને કારણે આપણે IT સ્પેસમાં સારો એવો ફોલ જોયો છે. ગ્લોબલી ઓફકોર્સ ઘણી બધી IT કંપનીઝમાં મેનેજમેન્ટ કોમેન્ટ્રી નેગેટિવ આવી છે, બટ વી વુડ થિંક કે જે રીતે આપણે કરેક્શન આવ્યું છે IT સ્પેસમાં, if there is a further fall, that could be an attractive space to look at for investing. So number of sectors, clearly, again, chemicals, specialty chemicals is another space jema एक relatively safe upward trajectory દેખાય છે રેવન્યુઝની અને પ્રોફિટેબિલિટીની. એટલે there are certain safe haven sectors
જેમાં ઇન્વેસ્ટ કરી શકાય છે. ક્લિયરલી કેશ રિચ કંપનીઝ વિલ મેક અ બિગ ડિફરન્સ. કેશ રિચ કંપનીઝને જે લોકોને એટલીસ્ટ જે હાયર ઇન્ટરેસ્ટ રેટ આવે છે એનો ઇમ્પેક્ટ નહીં આવે, જે અધરવાઇઝ હાઈલી લેવરેજ કંપનીઝને જેટલો ઇમ્પેક્ટ આવી શકે એ કેશ રિચ કંપનીઝને હાયર ઇન્ટરેસ્ટ રેટનો ઇમ્પેક્ટ નહીં આવી શકે. એટલે દેટ કુડ બી અનધર ડિફેન્સિવ બેટ. સો ક્લિયરલી દેર આર પોકેટ્સ જેમાં opportunities for the long term છે, but with a clear caution that જે રીતે માર્કેટની અનસર્ટનિટી છે એના કારણે વોલેટિલિટી હજી આગળ પણ આવી શકે છે. જી નિપુણભાઈ, હોલ્ડ યોર થોટ્સ. મારે એક બ્રેક લઈ લેવો પડશે, તો એક બ્રેક લઈશું અને પાછા ફરીશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહીશું. Aether Industries Limited. Initial public offering of equity shares of face value of 10 rupees each through the book building process with a price band of 610 rupees to 642 rupees per equity share. Bid offer opens on Tuesday, May 24, 2022 and closes on Thursday, May 26, 2022. For risk factors and more details, please refer to the RHP available on the websites of SEBI, the book running lead managers and the stock exchanges. બજારના તમામ ઉતાર ચઢાવની છે જેમને ખબર, દેશ વિદેશના બજારો પર છે જેમની ચાપતી નજર, તમારા રોકાણોને સુરક્ષિત કરશે અને આપશે નફો. માર્કેટ માસ્ટર્સ માત્ર CNBC બજાર પર. अरे भाभी जी बड़े दिन बाद मुझे बेस्ट डायमंड ज्वेलरी दिखाओ. ये एक्सचेंज करा लूं? बेटा एक्सचेंज में ज्यादा नहीं, सिर्फ 5% कटेगा. वाह! पेश है 95% एक्सचेंज वैल्यू और 90% बायबैक भी. किसना डायमंड ज्वेलरी. શેર બજારના મહારથી આપશે પ્રત્યેક કંપનીની સંપૂર્ણ માહિતી, વિશ્લેષણો કરી આપશે સચોટ સલાહ અને આપશે આપના પોર્ટફોલિયોને સમૃદ્ધ કરવાના ફંડા. ફેન્ટાસ્ટિક ફંડા દિવસભર માત્ર CNBC બજાર પર. બેબી, આપણે લગ્ન કરી લઈએ તો? લગ્ન? આઈ લવ યુ વેરી મચ, પણ મને લાગે છે આપણે લેવલ 2 પર છીએ. લેવલ 2? હા, જેમાં ફેપેચિનો છે ને, જો આ ચોકલેટ સોસ છે, whipped cream, લેવલ 2. હજુ તો નીચે કેરેમલ છે, આઈસ્ક્રીમ છે, કોફી છે. હા, નકામો ફેરવી રહ્યો છે. કમિટમેન્ટ કરવા માટે કરવી પડે છે સીધી વાત, જેવી રીતે કરે છે IIFL ફાઇનાન્સ. IIFL હોમ લોન. ઘર તમારું, લોન અમારી. લોન ફક્ત 3 દિવસમાં, વ્યાજ પણ ઓછું, પેપર વર્ક પણ ઓછું. IIFL ફાઇનાન્સ, સીધી વાત. માર્કેટ માસ્ટર્સમાં બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાત કરી રહ્યા છીએ માર્કેટ એક્સપર્ટ નિપુણ મહેતા સાથે. નિપુણજી, મેટલ સેક્ટર પર હવે તમારો શું વ્યૂ રહે છે? જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ડોમેસ્ટિકલી જે રિફોર્મ્સ થઈ રહ્યા છે ડ્યુટી સ્ટ્રક્ચરમાં, વધઘટ જે આપણે જોઈ છે પાછલા દિવસોમાં, શું તમને લાગે છે કે મેટલનું એક કરેક્શન થઈ રહ્યું છે કે જે રીતે વેલ્યુએશન્સ વધી ગયા હતા અને જે આપણે એક પીક સાયકલ જોઈ, જે લોંગ ટર્મ સાયકલ ચાલી, આગળ જતાં તમારો શું વ્યૂ રહેશે આ સેક્ટર પર? વેલ, આઈ થિંક હિસ્ટોરિકલી આપણે જોઈએ તો મેટલ્સમાં ઓવરઓલ માર્કેટ ડિસ્કાઉન્ટિંગ રિલેટિવલી PE રેશિયોઝ રિલેટિવલી લો રહ્યા છે, ઓલવેઝ રહ્યા છે. પાછલા 2 વર્ષમાં આપણે જોયું કે ઘણું બધું પ્રાઇસ ઇન્ક્રીઝને કારણે, ડિમાન્ડ સપ્લાય મિસમેચને કારણે ઓવરઓલ મેટલ પ્રાઇસીસ સારી એવી વધી હતી. પ્રોફિટેબિલિટી બધી કંપનીઝની ઘણી સારી આપણે જોઈ. ડીલેવરેજિંગ ઓફ બેલેન્સ શીટ્સ જોયું, એક્સપેન્શન જોયું. એટલે ક્લિયરલી એક ઓવરઓલ મેટલ સ્પેસ સ્ટ્રોંગર ડેફિનેટલી થયું છે. ઓન ધી અધર હેન્ડ, જ્યારે પણ થોડું પણ ગવર્મેન્ટનું પ્રાઇસ ઇન્ટરવેન્શન આવે ત્યારે એ સેક્ટરનું ટુ સમ એક્સટેન્ટ ડીરેટિંગ પણ થતું હોય છે. એટ ધ સેમ ટાઈમ જ્યારે હ્યુજ એક્સપેન્શન કંપનીઝ અનાઉન્સ કરે, આપણે 2 થી 3 કંપનીનું એ પણ જોયું કે એ લોકોએ કેપેસિટી એક્સપેન્શન ઘણું વધારે ઓલરેડી અનાઉન્સ કરેલું છે, થોડા એક્વિઝિશન્સ પણ થયા છે. એમાં જે આટલું મોટું જ્યારે એક્સપેન્શન થતું હોય ત્યારે એનો ઓવરઓલ રેવન્યુ ઇમ્પેક્ટ કે પ્રોફિટેબિલિટી ઇમ્પેક્ટ ઓલમોસ્ટ 1-2 વર્ષ પછી કે 2 થી 3 વર્ષ પછી આવતો હોય છે, ડિપેન્ડિંગ ઓન તમે ગ્રીનફિલ્ડ એક્સપેન્શન કર્યું છે કે બ્રાઉનફિલ્ડ એક્સપેન્શન કર્યું છે. મેટલ્સમાં આપણે
ટુ દેટ એક્સટેન્ટ સારું એવું કેપેસિટી એક્સપેન્શનની અનાઉન્સમેન્ટ જોયેલી છે, અને ઓબ્વિયસલી જે એનો ઇમ્પેક્ટ આવશે એ આપણે 2 થી 3 વર્ષ પછી જોઈશું. અને ત્યારે મેટલ્સનો ડિમાન્ડ સપ્લાય સિચ્યુએશન કે પ્રાઇસિંગ સિચ્યુએશન શું હોય છે, દેટ ઇઝ સમટાઇમ્સ ડિફિકલ્ટ ટુ પ્રેડિક્ટ. જે સાયક્લિકેલિટી ઓવરઓલ મેટલ સ્પેસની છે એને કારણે. સો વી વુડ થિંક કે આઈ થિંક ધ મેટલ સાયકલ I think to a to a large extent has peaked out. એક ગ્રેજ્યુઅલ ડિરેટિંગની પણ શક્યતા છે આપણે મેટલ સ્પેસમાં જોઈએ આ બધા કારણોને લીધે. સો વી વુડ થિંક દેટ metals while maybe હજી કદાચ 1 થી 2 ક્વાર્ટરમાં એક સારું એવું એટલે રીઝનેબલ પ્રોફિટેબિલિટી દેખાડે, પણ એટલીસ્ટ ધ metal cycle seems to have peaked out at least for now. સાથે ઓટો સેક્ટર આપણે જાણીએ છીએ કે એક પેન થ્રુ પસાર થઈ છે, પણ હવે શું તમને કોઈ ચાન્સીસ લાગી રહ્યા છે? કારણ કે બિટ્સ એન્ડ પીસીસમાં આપણે જોઈ રહ્યા છીએ એક રિવાઇવલનું પૂરું ટ્રાય કરી રહ્યું છે, અને આપણે ઓટો સેક્ટર અત્યારે માર્કેટમાં બી જોઈએ તો એક જેટલું બીજા સેક્ટર્સ ફોલ થતા હોય છે એટલા ફોલ નથી થતા હોતા, અને એક મેન્ટેન કરી રહ્યા છે. ત્યાં એક તમે રિવાઇવલ જોઈ રહ્યા છો? So we would think gradual revival auto space માં definitely આવશે. એના 2 થી 3 pros and cons છે. એક on the one side બહુ અગ્રેસિવ ગ્રોથ નહીં આવી શકે, કારણ કે વ્યાજના દર આપણે ઇન્ટરેસ્ટ રેટ્સ વધતા જોઈશું, એને કારણે એક ઓવરઓલ ડિમાન્ડમાં ઇમ્પેક્ટ આવતો હોય છે. પણ ઓન ધી અધર હેન્ડ આપણે જોઈએ તો ઓવરઓલ રો મટીરિયલ કોસ્ટ, આ જે ગવર્મેન્ટના સ્ટેપ્સ થયા એને કારણે રો મટીરિયલ કોસ્ટ ઘટશે, અને જો એને કારણે જો પ્રાઇસ ઇન્ક્રીઝીસ ન થાય તો એના પર એક ડિમાન્ડનો પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી આવી શકે છે. સેમિકન્ડક્ટરની અનસર્ટનિટી હજી પણ ડેફિનેટલી ચાલી રહી છે. દેર ઇઝ નો ક્લિયર વિઝિબિલિટી કે 1 ક્વાર્ટરમાં કે 2 ક્વાર્ટરમાં એમાં કંઈ ફેરફાર આવી જશે. એને કારણે ઓવરઓલ પ્રોડક્શન ઓલ્સો હેઝ સફર્ડ, અને દેટ ટુ સમ એક્સટેન્ટ ઇઝ અ નેગેટિવ. જે ગ્લોબલ અનસર્ટનિટી થઈ છે વોરને કારણે, જીઓપોલિટિકલ સિચ્યુએશનને કારણે, એને લીધે ટુ સમ એક્સટેન્ટ એક્સપોર્ટ્સ પર પણ ઇમ્પેક્ટ આવ્યો. સો ઓવરઓલ આઈ થિંક જો મોન્સૂન સારું રહે અને રૂરલ ડિમાન્ડ આપણે સારી જોઈએ તો એક ઓવરઓલ ઓટો સેક્ટરમાં ગ્રેજ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે. લાઇક આઈ સેડ, ઇન્ટરેસ્ટ રેટ્સ વધવાને કારણે એક નેગેટિવ ઇમ્પેક્ટ તો ડેફિનેટલી ઓલવેઝ આવતો હોય છે ઓટો સ્પેસ પર અને રિયલ એસ્ટેટ સ્પેસ પર. એટલે વાઇલ વી વુડ બી ઓપ્ટિમિસ્ટિક કે ઓટો સ્પેસમાં ગ્રેજ્યુઅલ ડિમાન્ડ અપટિક આવવો જોઈએ, એટલીસ્ટ કમર્શિયલ વ્હીકલ સ્પેસમાં there looks to be more visibility in comparison to 2-wheelers and 4-wheelers. And not just આપણે મેનેજમેન્ટ કોમેન્ટ્રીમાં જોયું છે, બટ ઓવરઓલ જે ઇકોનોમીમાં ગ્રોથ આપણે જોઈ રહ્યા છે એને કારણે સીવી સ્પેસમાં એક ઓપ્ટિમિઝમ વધારે ડેફિનેટલી દેખાય છે. સો we would differentiate between in the overall auto space between 2-wheelers, 4-wheelers, passenger vehicles and commercial vehicles. And the latter space, the commercial vehicle space માં optimism વધારે, we would be more positive in comparison to the rest of the auto space. સેમ રણનીતિ તમે બેન્કિંગ સેક્ટરમાં પણ અપનાવશો between PSU and private banks? So બેન્કિંગ સેક્ટરમાં આઈ થિંક જેટલું ક્લીનઅપ ઓફ બેલેન્સ શીટ્સ થયું છે, it probably has made virtually all banks relatively strong. આપણે જે રીતે પ્રોફિટેબિલિટી જોઈ, જે રીતે લોઅર NPAs જોયા, ક્લિયરલી, અને ઘણા બધા એસેટ્સ જે બેડ એસેટ્સ હતા એ ઘણી બધી બેંકોએ હાઈવ ઓફ પણ કરી રાખ્યા છે એસેટ રિકન્સ્ટ્રક્શન કંપનીઝને. ઓવરઓલ આઈ થિંક ક્લીન અપ બેલેન્સ શીટ્સ હેઝ બીન ઇમેન્સ. જેમ ગવર્નરે ગઈકાલે પણ વાત કરી, ઓવરઓલ ક્રેડિટ ગ્રોથમાં એક ગ્રેજ્યુઅલ અપટિક આવી છે. પ્રોબેબલી વન વુડ હેવ એક્સપેક્ટેડ લોટ હાયર ક્રેડિટ ગ્રોથ, પણ એક ગ્રેજ્યુઅલ અપટિક ડેફિનેટલી ક્રેડિટ ગ્રોથમાં આવી છે. આઈ થિંક a lot would depend કે ઇન્ટરેસ્ટ રેટ્સ કેટલા વધે છે અને એને કારણે ક્રેડિટ ગ્રોથ પર ઇમ્પેક્ટ કેટલો આવી શકે છે. while on the one side બધી બેંક્સમાં સફિશિયન્ટ લિક્વિડિટી છે, ક્લીન બેલેન્સ શીટ્સ છે, પણ ધ વાઇટલ
ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ઇટ ઇઝ ક્રેડિટ ગ્રોથ કેટલી સ્પીડથી આવી શકે છે અને ડોમેસ્ટિક ઇકોનોમીમાં ગ્રોથની વિઝિબિલિટી કેટલી દેખાય છે. સો આઈ વુડ થિંક banking sector looks extremely positive. Both public sector and private sector banks valuations જે રીતે public sector banks ના છે એને કારણે એ relatively attractive થાય છે. Retail demand છે એ on the one side maybe passenger vehicles માં ઓછી હોય in comparison to other sectors, પણ overall જે consumption demand છે એને કારણે જે borrowing થાય છે retail borrowing, that is a positive as far as a lot of private sector banks are concerned, NBFCs are concerned. એટલે while the banking sector might not run away in terms of performance, પણ સ્ટ્રોંગર સેક્ટર ડેફિનેટલી ગણી શકાય. અને જ્યારે પણ આપણે ક્રેડિટ ગ્રોથ ડોમેસ્ટિક ઇકોનોમીમાં જોઈશું એનો મેક્સિમમ બેનિફિટ ક્લિયરલી ઓબ્વિયસલી ધ બેન્કિંગ સ્પેસને મળે છે અને આર સેન્સીસ એ પબ્લિક સેક્ટર બેંક્સને એનો બેનિફિટ ઘણો વધારે મળશે. સો વી વુડ બી ડેફિનેટલી પોઝિટિવ ઓન ધ બેન્કિંગ સ્પેસ ઓવરઓલ વિથ ધી એક્સપેક્ટેશન કે શોર્ટ ટર્મમાં એક ઇમિડિયેટ સિગ્નિફિકન્ટ રનઅપ કદાચ ન આવે, પણ ઓવરઓલ ઇન ટર્મ્સ ઓફ સ્ટ્રેન્થ એન્ડ વિઝિબિલિટી ઓફ અર્નિંગ્સ બેન્કિંગ સેક્ટર ડેફિનેટલી લુક્સ પોઝિટિવ. જી એબ્સોલ્યુટલી. તો ઓન ધેટ નોટ નિપુણભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ શેર કરવા બદલ, અને સાથે જ મને બી આપશો રજા. નમસ્કાર.